સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે આદુમાંથી સૂંઠ બનાવશું, જે બજાર કરતાં એકદમ સરસ અને એકદમ સસ્તી થશે। આ 1 કિલો આદુમાંથી 100 ગ્રામ જેટલી સૂંઠ થશે। તો આને કેવી રીતના બનાવવી તે જોઈ લઈએ। આદુમાંથી સૂંઠ બનાવવા માટે આપણે અહીંયા મોટું આદુ લેવાનું છે અને આદુને એકદમ સરસ રીતના ધોઈ લેવાનું છે। ઘણીવાર આદુમાં અહીંયા બધાય ખૂણામાં પણ કચરો હોય છે, માટીનો ભાગ હોય છે, એટલે આદુને મોટું લઈ અને ધોઈ ને પછી એની છાલ આપણે નહીં કાઢીએ ને આમ પાતળી ચિપ્સ કરી નાખશું। પાતળી ચિપ્સ કરી અને સૂકવી દેશું। જેટલી પાતળી થાય એટલી ચિપ્સ કરી લેવાની છે અને આદુ એકદમ રૂછા વગરનું કૂણું આદુ હોય તેવું જ આદુ લેવાનું છે। આ રીતના કરી અને આપણે 3 દિવસ માટે તેને સૂકવી દેશું। આદુને આપણે 3 દિવસ સૂકવી દીધું હતું અને એકદમ આપણું આદુ સુકાઈ ગયું છે। આમ તમે જોઈ શકો છો, સહેલાઈથી કપાઈ જાય તેવું આદુ આપણું સુકાઈ ગયું છે। હવે આપણે એક મિક્સર જારમાં લઈ અને થોડું ક્રશ કરશું। હવે આપણો એકદમ સરસ ફાઇન પાવડર થઈ ગયો છે। હવે આપણે એને ચાળી લેશું। મીડિયમ હોલવાળો હવાલો લીધો છે, તેમાં આપણે ચાળી લેશું। એકદમ મેંદાનો હવાલો આવે છે તે આપણે નથી લેવાનો। તો એકદમ સરસ પાવડર તૈયાર થઈ ગયો છે અને આ જે વધે તેને પણ તમે ચામાં યુઝ કરી શકો છો। આ જ રીતના આપણે બધું જ દળી લેશું। તમે જોઈ શકો છો 1 કિલોમાં એટલે આપણે આટલો જ જાડો ભાગ નીકળ્યો છે। આને તમે ચામાં યુઝ કરી શકો છો અને એકદમ મસ્ત ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે। તો ફ્રેન્ડ્સ, તમે ઘરે સૂંઠ બનાવો છો કે નહીં તે મને ચોક્કસ કહેજો। તમારા અનુભવો મારી સાથે કોમેન્ટ કરીને શેર કરો। વિડીયોને લાઈક અને શેર કરજો। ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન દબાવજો। આવજો ફ્રેન્ડ્સ।